હેલો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં ત્રિકોણમિતિના ઉપયોગો તે અંતર્ગત સૌથી પહેલા આપણે ત્રિકોણમિતિ છે તેનો ઉપયોગ ક્યાં થાય અને ત્યારબાદ આની અંદર આવતા બે અગત્યના શબ્દ એટલે કે ઉચ્છેદ કોણ અને અવછેદ કોણની સમજ મેળવીએ. તો કે પૃથ્વી અને ગ્રહ વચ્ચેનું અંતર કોઈ પણ માપવું હોય ત્યાં આગળ ત્રિકોણમિતિનો ઉપયોગ થાય. જ્યાં આગળ તમને કોઈ એક ખૂણો હોય અને તમે કોઈ પણ અંતર એક જાણતા હોય, સમક્ષિતિજ અંતર હોય અથવા તો તમે ઊંચાઈનું અંતર જાણતા હો અથવા તો તમે કર્ણનું માપ જાણતા હો તો તેના પરથી અન્ય માપો આપણે મેળવી શકીએ છીએ. તો જો તમે ખૂણો જાણો તો સમક્ષિતિજ અંતરની ખબર હોય તો તેના પરથી કોઈ સ્થાન કેટલું દૂર છે તે જાણી શકાય. આ ઉપરાંત રેખાંશ અને અક્ષાંશ પરથી કોઈ પણ દ્વીપ છે તેનું સ્થાન નક્કી કરવા માટે પણ ત્રિકોણમિતિ અગત્યનું છે. ફક્ત ત્રિકોણમિતિ ગણિતમાં જ આવે એવું નથી, પરંતુ તેનો ઉપયોગ છે ત્રિકોણમિતિનો તે ભૂગોળની અંદર અને નૌકાયાનમાં પણ થઈ શકે છે. તો આપણે જે વાત કરવી છે તે આપણે મેથેમેટિકલ એટલે કે આપણે બે શબ્દ ઉચ્છેદ કોણ અને અવછેદ કોણની વાત કરીએ. તો સૌથી પહેલું તેની માટે તમે જે બિંદુએથી નિરીક્ષણ કરો છો તે બિંદુને કહેવાય નિરીક્ષણ બિંદુ. તો નિરીક્ષણ બિંદુથી તમે જે નિરીક્ષણ કરો છો જે પદાર્થનું તેને કહેવામાં આવે છે દ્રષ્ટિ કિરણ એટલે કે નિરીક્ષણ દ્રષ્ટિ રેખા અથવા તો દ્રષ્ટિ કિરણ. નિરીક્ષણ બિંદુ અને નિરીક્ષણ હેઠળનો પદાર્થ હોય તેને જોડતી એક જે રેખા મળે તેને શું કહેવાય તો કે દ્રષ્ટિ કિરણ. આપણી જે નિરીક્ષણ બિંદુ છે, આપણી આંખ છે, ત્યાંથી આપણે સમક્ષિતિજ જે લાઈન દોરીએ છીએ એને કહેવામાં આવે ક્ષિતિજ રેખા. એને કેવી રેખા કહે છે તો કે ક્ષિતિજ રેખા અથવા તો ક્ષિતિજ રેખા. તો ક્ષિતિજ રેખા અને દ્રષ્ટિ કિરણની વચ્ચે બનતો ખૂણો એને શું કહી દઈએ થીટા. આ જે ખૂણો મળ્યો તેમાં નિરીક્ષણ હેઠળનો પદાર્થ જો ક્ષિતિજ રેખાથી ઉપર હોય એટલે કે જ્યારે તમે તમારી ડોકને ઊંચે કરી અને જુઓ છો ત્યારે જે ખૂણો તમને પ્રાપ્ત થાય છે એ ખૂણાને કહેવામાં આવે છે ઉચ્છેદ કોણ. એવું આપણે યાદ રાખીશું કે જ્યારે નિરીક્ષણ હેઠળની વસ્તુ એ ક્ષિતિજ રેખા એટલે કે આપણી જે સમક્ષિતિજ રેખા છે ત્યાંથી કેવી હોય ઉપર તરફ હોય તો જે દ્રષ્ટિ કિરણ અને ક્ષિતિજ રેખા વચ્ચેનો ખૂણો બને છે તેને શું કહીશું ઉચ્છેદ કોણ. પરંતુ કેટલીક વખત એવું હોય કે તમે પર્વતની ટોચ ઉપર છો, કોઈ મકાનની અગાસીમાં ઊભા છો અને તમે નીચે રહેલી વસ્તુનું અવલોકન કરો છો તો આવી પરિસ્થિતિમાં ક્ષિતિજ રેખા છે તે તમારી અને નિરીક્ષણ હેઠળ છે કયો પદાર્થ આવે તો કે ક્ષિતિજ રેખાથી નીચે તમે અવલોકન કરો છો તો સમક્ષિતિજ રેખા અને દ્રષ્ટિ રેખા વચ્ચે જે કઈ ખૂણો બને તેને કહેવામાં આવે છે અવછેદ કોણ. ટૂંકમાં યાદ રાખવા માટે અવછેદ કોણ અને ઉચ્છેદ કોણ તે માટે શું યાદ રાખીશું? ઉપર તરફ એટલે કે ઉચ્છેદ કોણ અને નીચે તરફ હોય ત્યારે અવછેદ કોણ. આવા બે શબ્દ આપણને આ ચેપ્ટર અંતર્ગત ખબર હોવી જરૂરી હતી. યાદ રાખીએ કે જે સમક્ષિતિજ રેખા છે તેને આપણે ક્ષિતિજ રેખા પણ કહીએ છીએ, ક્ષિતિજ રેખા પણ કહેવાય છે અને તમારું જે કઈ નિરીક્ષણ બિંદુ હોય તેને નિરીક્ષણથી એટલે કે દ્રષ્ટિ બિંદુ તમે જે બિંદુથી અવલોકન કરો તેને શું કહેવાય દ્રષ્ટિ બિંદુ. દ્રષ્ટિ બિંદુ અને નિરીક્ષણ પદાર્થ છે તેને જોડતી રેખાને કહેવામાં આવે છે દ્રષ્ટિ રેખા. તો આ બધી વાત થઈ બેઝિક કન્સેપ્ટની. નેક્સ્ટમાં આપણે દાખલાઓ તરફ જઈશું. જય હિન્દ, જય ભારત.